અલ્યા જીવ, તું તારી જાતને પંડિત માને છે. પંડિત એટલે હોશિયાર, હોશિયારના અર્થમાં. તું તારી જાતને બહુ હોશિયાર માને છે, તું તારી જાતને બહુ ઇન્ટેલિજન્ટ માને છે. અવશ્ય તું છે જ, પણ પાપ કાર્યોમાં પંડિત છે. યુ આર નંબર 1, પણ પાપ કાર્યમાં, પાપીઓમાં યુ આર નંબર 1 એમ કેવું. કારણ કે પંડિત હોય એ તો પોતાનું હિત ઈચ્છે, એનામાં હોશિયારી, એની તારી હોશિયારી બધી પાપ કાર્યમાં, પાપ કાર્યોને છુપાવવામાં, એમાં તે વાપરી છે. તારી જે થોડી ઘણી હોશિયારી છે, જે થોડો ઘણો જ્ઞાનાવર્ણ્યનો ક્ષયોક્ષમ છે, એ પંચેન્દ્રના વિષયોને શોધવામાં, મેળવવામાં, માણવામાં, સાચવવામાં, એમાં તે વાપરી છે. પંચેન્દ્રના વિષયથી મુક્ત થવા માટે તે તારી બુદ્ધિનો ઉપયોગ કર્યો નથી, અને છતાં પોતાને બહુ સ્માર્ટ સમજે છે, ક્લેવર સમજે છે, હોશિયાર સમજે છે, પંડિત સમજે છે. કારણ કે પંડિત હોય તો તું તુરંત પાપ કાર્યો છોડે. તને કોઈ પ્રેરણાની પણ જરૂર ન પડે, તને કોઈ ટકોરની પણ જરૂર ન પડે. જો તું ખરેખર હોશિયાર હોય તો તું તો મહામંદમતી છે. કારણ કે તને ઉપદેશ મળે તો બી છોડતો નથી, તને ટકોર મળે તો બી છોડતો નથી. તું તો ખરેખર ભારેકર્મી જીવ છે, અને તું તો સાવ મંદમતી છે. તું કઈ રીતે પોતાને હોશિયાર સમજે છે? કઈ વય વધતા તું હોશિયાર નથી થઈ જતો. પાપ કાર્ય છોડવામાં તારી બુદ્ધિ વાપરે તો તું હોશિયાર. હજી તો આવતો શ્લોક તો એમ સમજો ને આપણા બધા માટે જ છે યાર, કે આટલો શાસ્ત્ર સ્વાધ્યાય કરે છે અને છતાં, અને આટલું સમજે છે છતાં પાપ કાર્યો છોડી શકતો નથી. તો એમ કરીને શ્લોક શરૂ થાય છે. તો તારી બધી હોશિયારી તે પાપ કાર્યો સમજો, વેપાર વગેરેમાં જૂઠ કે ચોરી કે કંઈ કરે, એક તો તું એ કરે છે. કર્યા પછી તું ગર્વ કરે છે. ગર્વ કર્યા પછી બીજાને પ્રેરે છે. અરે મેં તો આમ કરી દીધું, તો ટિકિટ વિના ચાલ્યો ગયો, પછી કોઈ ચેક ના કર્યું. આપણે છે ને અહીંયા ઊભા રહેવાનું, તો કોઈ ચેક કરતું નથી. એટલે તું ખોટું કરે, ખોટું કર્યાનું જો સ્પષ્ટ પ્રીતિથી ન કર્યું હોય ને તો આઈ એમ સ્ટુપિડ, આઈ એમ ફૂલિશ રે. પણ સ્પષ્ટ પ્રીતિથી કર્યું હોય તો એ પુણ્યના ઉદયથી થયું, તારી હોશિયારીથી નહીં. તો પણ તું એનો ગર્વ કરશે. ગર્વ કરશે એટલું નહીં, બીજાને પ્રેરશે, બીજાને શિખામણ આપશે, અન્યની બીજાને પણ પ્રેરીને એ પાપ કાર્યમાં જોડશે. એ પાપ કઈ રીતે કરવું એ સમજાવશે. એટલે કીધું તું શાનો પંડિત. પંડિત તો તે કહેવાય કે જેની એક પણ ચેષ્ટા નિષ્ફળ ન જાય, અને તારું તો આખું જીવન નિષ્ફળ ગયું છે. જે બોલાય છે એમાં એક વાર બી તું એમ કહેતો નથી કે ના ના આ મને લાગતું નથી, આ મને અપ્લાય થતું નથી, કારણ કે મેં આવું કાંઈ કર્યું નથી, એવું તું બોલતો નથી. એ તારું તો અત્યાર સુધીનું બધું જ, બધી ચેષ્ટાઓ, બધા જ વિચાર અને વર્તન બધું જ નિષ્ફળ ગયું છે. એક બાજુ જ્ઞાનીઓ દુર્લભતા બતાડે મનુષ્ય ભવની, અને બીજી બાજુ કશું દુર્લભ જેવું તને ભાસ્યું જ નથી. જે અનેક ગતિઓમાં પાપ કરતો હતો એ જ આ ગતિમાં તું પાપ કરતો રહે છે. તું કઈ રીતે પંડિત છે? પંડિત નહીં બોલું હું, ક્લેવર બોલું. યુ આર નોટ ક્લેવર, યુ આર નોટ વાઇઝ, યુ આર નોટ સ્માર્ટ, યુ આર અટરલી બટરલી ફુલિશ. આ મૂલ્ય યાદ આવી ગયું. અને સુખી થવા માટે આટલા દોડધામ કરે છે. અને સમજો પુણ્યના ઉદયથી તને એ સાધનો મળી પણ ગયા, તો પણ ઘડપણ, રોગ, મૃત્યુ આવીને તારા આ પ્રાપ્તિ, તારી આ અચીવમેન્ટ પર અંત તો મૂકી જ દે છે, ફૂલ સ્ટોપ મૂકી દે છે. ગડપણ આવ્યું તેમાં. કેટલાક સામેથી કીધેલું કે મેં કીધું આવો ને અમારી સાથે માનસરોવર. તો કે બાપા તબિયત જ સારી નથી. મેં કીધું પૈસા હું આપી દઈશ તમારે. તો કે મારા તરફથી એક જણને લઈ જાઓ. એટલે એટલા પૈસા છે. પૈસા છે, ઈચ્છા છે, પણ ઘડપણ આવીને અટકાવી દે છે. રોગ આવીને અટકાવી દે છે. સમજ્યા? એટલે પુણ્યોના ઉદયથી છે, પરંતુ
તારા દોડધામ, તારા ઉધામાં, તારી મહેનત, તારી ચિંતા, તારી અનીતિ વગેરે પાપ કાર્યો, આ બધાથી ખાલી એટલું વિચાર કે તને સુખ કેટલું મળ્યું, મળેલ સુખ કેટલું ટક્યું અને એનું પરિણામ શું આવશે. 3 પ્રશ્ન પૂછ. કેટલું મળ્યું, જેના માટે તે રાત રાત ઉજાગરા કર્યા છે, ચિંતાઓ કરી, બધું જ મેં કીધું, દોડધામ કરી, ઉધામા કર્યા, આર્ત ધ્યાન કર્યું, બધું જ. કાં તો ઉધારીનો પ્રોબ્લેમ, કાં તો ઉઘરાણીનો પ્રોબ્લેમ, કાં તો ઉધારીની પ્રોબ્લેમ ને કાં તો ઉધાર આપ્યા છે એને ઉઘરાણીના ટેન્શન. આ બધું કરીને તને કયું સુખ મળ્યું? 1, કેટલું સુખ મળ્યું? 2, એ પ્રાપ્ત થયેલું સુખ કેટલું ટક્યું? 3, અને આ સુખ ભોગવીને એનું પરિણામ શું આવશે? તને જે જ્ઞાની પ્રત્યે શ્રદ્ધા છે, તને જે શાસ્ત્ર પ્રત્યે શ્રદ્ધા, એ લોકો શું કહે છે કે આ સુખ ભોગવવાનું, આ પાપ કર્યાનું આ ફળ છે. 4 ચીજ પૂછી લે. કયું સુખ મળ્યું, કેટલું સુખ મળ્યું, કેટલું ટક્યું અને આ સુખનું પરિણામ શું? આ 4 પ્રશ્ન ખાલી. આ બધી વાત પ્રભુ એક જ વચનમાં કીધું, શાંત ભાવે વિચાર કર. એક દિવસ સ્વાધ્યાય નહીં કર, ખાલી શાંત ભાવે નક્કી કર, આવતા પર્યુષણ સુધી મારે કઈ લેવલ જોઈએ છે, એ લેવલ માટે શું કરવાનું. એક આખો દિવસ એમાં કાઢ અને પછી જસ્ટ ક્લોઝ ઇટ. આખું વર્ષ તારું સેટ કરી દે. આવી પ્રવૃત્તિ કરીશ, આવી પ્રવૃત્તિ નહીં કરું, આવી વૃત્તિ સેવીશ, આવી વૃત્તિને તરત અટકાવી દઈશ. બસ આટલું નક્કી કરીને વર્ષમાં જો તારી કેવી દશા થાય છે. તને લાગશે કે કેટલું સિમ્પલ હતું. ખાલી આઈ હેડ ટુ લવ માય સેલ્ફ. મારે મારું હિત ઈચ્છવાની જરૂર હતી, બસ. અને પ્રારંભ તો મેં કીધું કે થોડું ડિફિકલ્ટ બનશે, ડિસિઝન લેવલ પર લિટલ ડિફિકલ્ટ સ્ટાર્ટ. હજી હેબિટ નહીં બને ત્યાં સુધી કન્ટિન્યુ કરવાનું ડિફિકલ્ટ. પછી હેબિટ બની ગયા પછી તમે જુઓ, અને પછી તો ઝૂરના, આત્મહિતના કાર્યમાં ઝૂરના, ઝંખના પછી ઝૂરના પછી વેદના. એ ન થાય તો તમે સહન ન કરી શકો એવી દશા થવા. પણ પ્રારંભ તો ડિફિકલ્ટ. મેં તો પ્રારંભ પણ ડિફિકલ્ટ કીધો. ડિસિઝન કે આ કરવું છે, ડિસિઝન ડિફિકલ્ટ, પ્રારંભ ડિફિકલ્ટ. એમાં તું ડરી નહીં જતો. અને જો ડરી જતો હોય તો કાલે સવારના સત્સંગમાં આવજો, હું સમજાવીશ દોષના વિલયમાં વીર્યનું સ્ફુરવું. કારણ કે દોષના વિલયમાં લગભગ ફેલિયર્સ મળે છે. અને તે વખતે વીર્ય ઠંડુ ન પડવું જોઈએ. તમે બહુ શાણા છો, હું પાપી છું, અધમાધમ છું, મારામાં બિલકુલ યોગ્યતા નથી, એમ કરીને તું તારા આત્મહિત ઉપર ફૂલ સ્ટોપ ને વીર્ય ફોડાવજે. એક ભૂલ થઈ એટલે તું કાયમનો પાપી નથી થઈ જતો. એક ભૂલના, હા, ખેદ થવો જોઈએ એનું આગલું વચન છે કે પોતાના અલ્પ દોષને પણ જોઈને અત્યંત ક્લેશ. અલ્પ દોષ, અત્યંત ક્લેશ. મોટી ભૂલની વાર નહીં જોતો. અલ્પ ભૂલ થઈ હોય એનું પણ અત્યંત ક્લેશ. પણ એનો મતલબ એ નથી કે તું ઠંડો પડી જાય. તારે હવે તો વધારે જોરદાર મહેનત કરવાની. તને તો હવે ખબર પડી ગઈ કે આટલા નિમિત્તમાં બી તારું વીર્ય ઠંડુ પડી જાય તો આનાથી મોટું તો આવવાનું છે હજી, મૃત્યુ, રોગ, ઘડપણ વગેરે. એ બધામાં ઢીલો ના પડે એની તૈયારી કર. ધેટ્સ ઇટ. એટલે હવે સમજાય, ધીસ પત્ર ઇઝ complete and we will never complete. એ સમજાઈ ગયું ને તમને કે હવે ગમે તારે ફટ કરીને બંધ કરશે, 10 વાગશે એટલે બંધ કરી દેશે, પણ he will not complete it. તમને મારી આંખો જોઈને એમ લાગશે કે અધૂરું છોડ્યું છે. હજી તો કેટલા રહસ્ય આમાંથી નીકળી શકે, પણ સમય આટલો જ છે, તમારી પુણ્ય બી આટલી જ છે, એટલે આટલું જ મળશે તમને, એનાથી વધારે નહીં. પણ કેટલું સરસ છે જાણે વોટ આપણે જે આપણી સાથે જે થઈ રહ્યું છે, આપણી ભીતર જે થઈ રહ્યું છે એનું બધું સમાધાન અપાઈ રહ્યું છે પત્રમાં. ઘણું ભેગું કર્યું પણ કેટલું ટકશે? સમજો આ ભવ સુધી બી ટક્યું એવું કોઈ સંયોગો મને દેખાતા જ નથી ભવના અંત સુધી ટકે એવા. પણ છતાં પણ તમે વ્યવહારથી માની લો કે આ ભવ સુધી ટકે, વધારેમાં વધારે આ જિંદગીનો
અંત સુધી, પણ આ જિંદગીનો અંત જ અનિશ્ચિત છે. હું તમને એક વાત કહું, પૂરેપૂરો તંદુરસ્ત દેખાતો માણસ પલવારમાં ઉડી જાય છે. આપણી આ કૈલાશ માનસરોવર યાત્રા, કારણ કે આપણો નિયમ છે દરેક સત્સંગમાં એકવાર યાદ કરવાનો, એટલું તો એ યાત્રામાં જે માંદા પડ્યા, મરી તો કોઈ નથી ગયું, પણ માંદા પડ્યા અને જેને અર્જન્ટલી ઓક્સિજન મંગાવીને આપવું પડ્યું, એ બધા લગભગ યંગસ્ટર્સ હતા. એક પ્રેમાર્પિતમાં આઈ થિંક કિરણબેને લીધું હશે કે નહીં ખબર નથી, એક એની સામે નૈની, હું ત્યાગીથી લઈને ગૃહસ્થ સુધી બધા લઉં, નૈની, રાહુલ, સિદ્ધાર્થ, મૌલિક, અમિત, આ બધા વૃદ્ધ કહેવાય કે યુવાન કહેવાય? અમે કહેતા હતા કે લગભગ જે દરરોજ જીમમાં જાય, જે બહુ એક્સરસાઇઝ કરે, એ બધાએ ઓક્સિજન લીધું છે. અને જે કહેવાતા વૃદ્ધ કે જેના માટે અમે સિલિન્ડર લઈ ગયા હતા, એ લોકો સિલિન્ડર ઉચકતા તો હતા, પણ આ લોકોને આપવા માટે. શું છે આ જિંદગીનો ભરોસો? પહેલાનું 50 થઈ જાય, આનું 60 થઈ જાય, આનું 40 સુધી થઈ જાય, થોડું નીચે ઉતરો હોત તો પાછા 4 ખભા જોઈતે એને. એટલે એ કષ્ટ આપણે લઈ શકીએ એવું નહોતું ત્યાં, કારણ કે આપણા જ ચાલવાના ફાફા હતા. એટલે બધું ગમે તે ભગવાન એને જીવાડો, તમારે જે કરવું હોય તો એનું ડેરા ચિહ્નમાં કરજો, કારણ કે ત્યાં તો ટાયર જ નાખી, અગ્નિ સંસ્કારની વ્યવસ્થા નથી, ટાયર એના ગલામાં નાખીને બાળી નાખે, આવી સ્થિતિ થાય. અને દરેક સિઝનમાં, એટલે લગભગ મેથી શરૂ થાય અને 8મી સપ્ટેમ્બરે પૂરું થાય, એટલા ટાઈમમાં લગભગ 20 થી 30 મૃત્યુ થાય. લોકો ઝંખે છે કૈલાસનું મૃત્યુ, એ અલગ વાત છે. હા, કૈલાસવાસી થયા અને એવી, ઇનફેક્ટ એટલે વૃદ્ધો ઉપર પ્રતિબંધ છે. આ 70 વાળાને લેવા માટે અમારે સ્પેશિયલ પરમિશન લીધેલી, એને ના પાડી દીધી કે 70 ઓફ ડૉક્ટર મહેન્દ્ર કેનેડાવાળાને ના પાડી દીધી. એ તો કેટલા તંદુરસ્ત છે, એ તો કોઈ વાર ઓક્સિજન નહીં આ લોકોને આપવામાં હેલ્પફુલ બનતે, પણ દે બેન, બીકોઝ હવે બધા મરવા માટે ત્યાં જાય છે, કારણ કે સીધા શિવ સાથે પહોંચી જાય, શિવમાં ભલી જાય કે એવું કંઈક થતું હશે. જૈન દર્શન તો એવું સ્વીકારતું નથી, તમે ગમે ત્યાં મરો, તમારા પરિણામ અનુસાર જ ગતિ થવાની, ક્ષેત્ર અનુસાર ગતિ નહીં, પરંતુ પરિણામ અનુસાર ગતિ. એટલે તું ધરમપુર બી મરશે ને, નરકે જઈ શકે. જોકે એ વાત અલગ છે કે નહીં જાય, પણ પરંતુ ક્ષેત્ર સાથે તને કોઈ બેનિફિટ મળવાના નથી, પરિણામ પ્રમાણે થશે. એ તો ત્યાં તારા પરિણામ સારા રહે એટલે એમ કીધું કે ત્યાંથી તું નહીં જાય, પણ જો તું ત્યાં પરિણામ બગાડે તો થાય. તો કહેવાનો મતલબ કે પૂરેપૂરો તંદુરસ્ત દેખાતો માણસ પલવારમાં 40 ઓક્સિજન થઈ જાય, પલવારમાં મરી જાય. એટલે તું કહે છે કે આ સુખ મારા ભવના અંત સુધી રહેશે, કબૂલ, પણ ભવ ક્યાં સુધી રહેશે એ તો પાછું અનિશ્ચિત જ છે. વાત બરાબર છે? તો જિંદગી આટલી અસ્થિર, અને એ સુખ મેળવવા માટે જે તે પાપ કર્યા એ ભવિષ્યમાં દુઃખ આપશે. 2 તથ્ય મળ્યા કે તે જે સુખ માટે પાપ કર્યા એ અવશ્ય ભવિષ્યમાં ફળ આપશે. ભગવાનના વચન ઉપર શ્રદ્ધા રાખીને આ માન્યતા આપણે બનાવી છે કે જે કર્યું તેનું ફળ ભોગવશું. અને જિંદગી પાછી અસ્થિર, એટલે તું શું કર્યું? અહીંયા આવીને માત્ર તારું ખરાબ ભવિષ્ય થાય એની તે તૈયારી કરી. તે શું નિર્માણ કર્યું અહીંયા આવીને? વધારે બુદ્ધિ હતી એટલે ઊંચા પાપો કર્યા, બકરીને ગાયને ના સૂજે એવા પાપો તે કર્યા. બુદ્ધિ બહુ હતી ને તારામાં, પંડિતથી જ શ્લોક શરૂ થયો છે, ફર્સ્ટ વર્ડ જ હોશિયારથી. તું એટલો બધો હોશિયાર કે ખરાબમાં ખરાબ તને કયા દુઃખો મળી શકે એ તે ચૂઝ કર્યા આ ભવમાં. તે આ ભવ વેડફી નાખ્યો, પછી પસ્તાઈશ, થોડા સુખ માટે બહુ દુઃખ મેં ઊભું કર્યું ને હવે સહન થતું નથી.
હવે સહન થતું નથી. શેઠને એમના પ્રોબ્લેમ છે એટલે બેઠો છે ત્યાં, કમરનું ને સ્લીપ ડિસ્ક થયું કે એવું કંઈક છે. તો કે બાપા સહન થતું નથી. મેં કીધું એ અલ્પ સુખ માટે જે તે દુઃખ ઊભું કર્યું, હવે તને થાય છે કે દુઃખ સહન થતું નથી, તો જ્યારે જ્યારે થાય કે દુઃખ સહન થતું નથી ને, એક એક પાપનો ત્યાગ કર, એટલે પાછું તને આ પ્રોબ્લેમ નહીં આવે. કારણ કે આનું નિર્માણ કરનાર નિર્માતા તું જ છો, અને વધારે હોશિયારી વાપરીને તે કર્યું છે પાછું. એટલે આને પંડિત કહેવાય ખરો? એમ પૂછે. એક તો પાપ કાર્યો કર્યા, પાપ કાર્યો કરતા આસક્તિ સેવી. તું પાપ કાર્ય એ રીતે બી કરી શકે, હાઉ સ્ટુપિડ એમ આઈ, હાઉ ફૂલિશ એમ આઈ, કે મને આવું સૂઝે છે. આજે કંઈક ભોજનમાં કંઈક હતું, ટેસ્ટી કંઈક હતું, નેમીજી ખાતા હતા અને તરત કે બાપા મને પેલું ફૂલિશ ને સ્ટુપિડ યાદ આવ્યું, અને તરત આ મોઢામાં જે કોલ્યો હતો કે કેવો મૂર્ખ છું, મને આમાં સુખ લાગે. એ કે બાપા આ મંત્ર બહુ જબરો છે, એમ કે મારી તીવ્રતા થતી તો અટકી જ ગઈ. રાગ સંપૂર્ણ નાશ થયો છે એ જ હું નહીં કહી શકું, એ તો જ્ઞાનીના જ્ઞાનનો વિષય. પરંતુ જે વધતું હતું એક પીસ પછી જે વધવું જોઈએ ને, એટલે બધે ત્યાં જ અટકી ગઈ, વધતી નથી. એટલે મેં કીધું કેટલી વાર આ મંત્ર આપણે વાપરો પણ બીજા માટે. તું સ્ટુપિડ છે ને, તું ફૂલિશ છે, એટલે કોઈ પ્રભાવ ન પડ્યો. હવે પોતા માટે વાપરે તો એક જ દિવસમાં મંત્ર સિદ્ધ થઈ રહ્યો છે. આ 454નું ફળ. અને આ યાદ રાખજો, નેક્સ્ટ પત્ર સુધી તો યાદ રાખવું જ જોઈએ તમને. આ કંઈ બહુ એમાં કષ્ટદાયક સાધનાઓ નથી, એકદમ સિમ્પલ. તાલીઓ પાડવાથી તમે લાભ થાય એવી સાધના બતાડી, પરના અલ્પ ગુણમાં પ્રીતિ. પણ પાછું કિચનને એમ નહીં કહેતા કે તમારા અલ્પ ગુણમાં પણ અમને ઘણી પ્રીતિ છે, કે અલ્પ છે આ 4 વાગ્યાના ઉઠે છે, તમને આ અલ્પ લાગે છે? આ તો ઇન્ટેન્સિટી બધી જ, કે અલ્પ બી દેખાય તો કરજે, પણ જે દેખાય છે બધા અલ્પ છે એમ નહીં સમજતો. પાછું તમને કે તો ખરાબ લાગી જાય કે નહીં, કે અમારો આ અલ્પ ગુણ છે, આવી તો અહીંયા ઘર બહાર છોડીને રહ્યા છે, 4 વાગ્યામાં ઉઠે છે, કુટુંબનું કે ઘરનું કોઈ કામ હોય તો અમે કોઈ 4 વાગે ઉઠીએ નહીં. તમારી બાયડી કે પાણી 4 થી 5 જ આવવાનું છે તો તું ભરી લેજે, તો સીધી ના પાડી દેશે. અને તમારા માટે 4 વાગે ઉઠે એ અલ્પ છે? તો એક તો તે પાપ કાર્ય કર્યા, એ પણ પાછી આસક્તિ સેવીને. સ્ટુપિડ ને ફૂલિશનો મંત્ર જાપ કરતા નહીં, આસક્તિપૂર્વક કરે, એટલે રાચ્યો કહેવાય. અને પાછું એ પાપ કર્યાનો તને ગર્વ બી થાય છે. તને ખબર છે શું થશે? પાપ કાર્યો કર્યા એટલે કર્મ બંધ થાય. પછી આસક્તિપૂર્વક કર્યું એટલે એની સ્થિતિને રસ વધે, અને ગર્વ કર્યો એટલે નિકાચિત થઈ જાય. ફરીથી 3 એવું કહું, પાપ કાર્યો કરે એટલે કર્મ બંધ થાય, એમાં આસક્તિપૂર્વક કરે તો એની સ્થિતિ એટલે કાલ, એટલે સમય, એટલે ટાઈમ, અને ઇન્ટેન્સિટી રસ વધે. એક તમને સામાન્ય માથું દુખે ને એક તમને સહન ન થાય એવું દુખે, એ બેમાં ફેર છે. હા, તો આ આસક્તિપૂર્વક કરવાથી થાય. અને એનો પાછો જો એ પાપનો ગર્વ કરે, જેમ શ્રેણીકે કર્યું, જ્યારે શિકાર કર્યો ત્યારે નિકાચિત બંધ નથી થયો, જ્યારે પેલો જીવ મર્યો મૃગનો ત્યારે નિકાચિત નરક નથી બંધાય. અને જ્યારે એનો ગર્વ કર્યો કે મારા એક બાણથી 3 ને વિંધી નાખ્યા, કેવી મારી શક્તિ, કેવી મારી ટેલેન્ટ, આવડત, એવો જેવો ગર્વ કર્યો કે નિકાચિત થઈ ગઈ, નરક નિકાચિત થઈ ગઈ. હવે ભગવાન કહે કે શાયિક સંકિત સાથે જા, તીર્થંકર નામ કર્મ સત્તામાં છે, અને જા, પણ જવું તો પડશે તારે. હું તને આટલી હેલ્પ કરું, તને શાયિક સંકિતનું પમાડું, એટલે નિમિત્ત રૂપે એટલી હેલ્પ કરું, તારી ભક્તિ આ ભાવમાં વધારો, એવી ભક્તિ વધારું કે જે ગુરુ ભક્તિ સે લહો તીર્થ પદીપદ. મહાવીરની ભક્તિ કરતા કરતા મહાવીર જેવું કર્મ બાંધી લીધું, તીર્થંકર નામ કર્મ. પણ નરકે તો તારે જવું જ પડશે, એ હું નહીં ટાળી શકું. આ છે જૈન ધર્મ. પણ નરકમાં તને સુખી છે, કારણ કે સંકિત સાથે છે, આપણા કરતા સુખી છે. નરકમાં છે
પણ સમ્યક દર્શન સાથે છે, સુદર્શન સાથે છે. એટલે પેલું નહીં, સમ્યક દર્શનની વાત કરું છું. સમ્યક દર્શન સાથે છે એટલે દેવો કરતા સુખી છે સમ્યક દર્શનના પ્રતાપે. પણ કષ્ટ જોઈએ તો તમે સહન ન કરી શકો એવા કષ્ટો અત્યારે ભોગવી રહ્યા છે. જ્યારે તમે પદ્મનાભને નમો નમઃ બોલતા હો ત્યારે ત્યાં ચીસો પડાતી હોય કોઈ યાર. પદ્મનાભનો જીવ કોઈ પરમાધામી કષ્ટ આપતો હોય તો ચીસ બી પાડતો હોય. તમે અહીંયા પદ્મનાભ તીર્થંકરને વંદના કહો, કેટલી જગ્યાએ તો એમની મૂર્તિ પણ છે, ભાવિ તીર્થંકરોની પણ મૂર્તિ હોય છે. તો પહેલા તીર્થંકર આવતી ચોવીસીના, તો એમની પણ મૂર્તિ જોઈ મેં પૂજા કરી છે. પરંતુ હું પૂજા કરતા વિચારું કે અત્યારના આ જીવ કોઈ ચીસો પાડતો હશે નરક. આ સત્ય છે. નરકે તો તારે જવું જ પડશે, કારણ કે તે પાપ કર્યું, આસક્તિપૂર્વક કર્યું, અને હું કેવો હોશિયાર છું કે કોઈને ખબર બી ના પડી. આ ભાવથી કર્યું એટલે તને નરકે તો જવું જ પડશે. એટલે કીધું કે આ બહુમાં તે કર્યું છું. છગન એકવાર એક કંદોઈને ત્યાં ગયો. રસ્તામાં આજે અમને સારી એવી કંદોઈની દુકાન મળી. કોઈ ભલતા રૂટથી અમે આવ્યા, એટલે આ રૂટ પરથી અમે કોઈ દિવસ આવ્યા જ નથી, એટલે એટલી બધી કંદોઈની દુકાન હતી. ભૂખ્યું પેટ, કંદોઈ દુકાન, થોડું તો દ્રષ્ટિ જવાની છે. તો એક કંદોઈની દુકાન પર, કંદોઈ મીઠાઈવાળા, હા, તો એની દુકાન પર છગન જાય છે. હજી ભઠ્ઠી ને બધી શાંત નહોતી થઈ, એટલે પણ દુકાનદાર એકદમ થાકેલો હતો, કારણ કે આખો દિવસ ભઠ્ઠીની સામે જ બેઠો હોય, એટલે ગરમી, પરિશ્રમ, ટેન્શન, આ બધાના કારણે ઓલરેડી થાકેલો હતો. તો પેલો છગન એને ત્યાં જઈને કહે છે, રબડી છે તમારે ત્યાં? રબડી કાલે રબડી છે નથી ને તો તમારું પછી હા, કારણ કે ભક્તિ કરવાનું કીધું છે, કોઈનો સંસાર વધારવાનું નથી કીધું. તો કે તમારે ત્યાં રબડી છે? તો કે ના નથી. તો કે અરે આગળની બધી દુકાનોમાં રબડી છે, તમારે ત્યાં રબડી નથી? તો કે ચાલો અમને બનાવી દો. હજી ભઠ્ઠી શાંત નથી થઈ, એટલે પેલી કડાઈ ને બધું હજી આગ બુઝાવી નથી. નાખ્યો 10 કિલો દૂધ, 10 લીટર બી બોલે, અમુક જગ્યાએ 10 કિલોમાં જ બોલતા હોય છે લિક્વિડ્સ માટે બી. 10 કિલો દૂધ, હજી મારવાડી પ્રદેશમાં જે આઈ થિંક કિલો બોલતા હશે. તો 10 કિલો દૂધ, એની અંદર નાખી 5 કિલો સાકર, એમાં વળી નાખ્યો 1 કિલો પેંડા. તમને ખબર છે ને રબડી કેવી રીતે બનાવવાની? હા, માવા માટે આમ પેંડા જો રેડીમેડ મળતા હોય ને તો રબડી વધારે ટેસ્ટી થાય. 1 કિલો પેંડા અને 2 કિલો મોળો માવો એ પણ નાખ્યો, અને પછી હલાવ કરી. હલાવવું તો પડે ને, કે સીધું આમ નાખીને આપી દેવાનું, ફાલુદો નથી આ. હા, એને હલાવીને બરાબર એક રસ કરવાનું, ઘટ્ટ બનાવવાનું, તો સ્વાદિષ્ટ રબડી. કેટલાના મોઢા પર ચમક આવી ગઈ. તો રબડી બનાવી, હા, આટલી મોટી પેની કઢાઈ હતી, અને એની અંદર 5 કિલો દૂધ, તમે વિચાર કરી શકો, 5 લીટર દૂધ. અને બનાવ્યા પછી કીધું બોલ કેટલી જોઈએ? તો કે 2 રૂપિયાની રબડી આપજો ને. છગને જે હાલત દુકાનદારની કરી, એક તો બિચારો થાકેલો હતો, રાતનો સમય, ગરમીમાં બેસીને બિચારાના પરસેવા થઈ ગયા હતા. એમાં એને એમ કે આ બધી રબડી લઈ જશે તો ચાલો હવે ફાયદો થશે, તો એકવાર મહેનત કરી લઈએ. પેલો એમ માંગી 2 કિલોની જેટલી રબડી આવે એટલી આપો ને. 2 રૂપિયાની. તો છગને જેવી હાલત પેલા દુકાનદારની કરી, એવી તું તારા આત્માની હાલત કરે છે. 2 રૂપિયાની રબડી માટે કેટલી મહેનત કરાવે છે દુકાનદારને. 2 રૂપિયાની રબડીમાં અલ્પ સુખ, અલ્પ વિષય સુખ, 20 મિનિટનું, 30 મિનિટનું, 40 મિનિટનું, એમાં અસંખ્યાત વર્ષની નરકે મોકલે પોતાના આત્માને. 20, 30, 40 મિનિટ, કયું સુખ 30, 40 મિનિટથી વધારે ચાલ્યું છે કયો? અને એના માટે જે કર્મબંધ થાય અસંખ્યાત વર્ષનું. તો કે છગને જેવી દુકાનદારની હાલત કરી, એવી કર્મ સત્તા હવે તારી હાલત કરશે. એક
શેઠે એને નવું મકાન બનાવ્યું, નવો બંગલો બનાવ્યો, અને પછી સરસ બંગલો તો બનાવ્યો સરસ, પછી એને ફર્નિશ બી કર્યો, અને જેટલા લોકો આવે ને બધાને બધી રૂમ બાથરૂમ સુધા દેખાડે. અમારી સાથે આવું બન્યું છે. તો બતાડે એટલે પાછું એટલું બધું માથું ખાઈ જાય, આ ઈરાનથી લીધું છે. આ મેં એક વખત ટર્કી ગયા ને ત્યાં આ વાઝ લીધેલું, પણ મેં વાઝે કંઈ પૂછ્યું નથી. આ કાર્પેટ અહીંયાની, આ ઇંગ્લેન્ડથી લાવ્યા છે, આ ફ્રાન્સથી લાવ્યા છે, આ અહીંયાથી લાવ્યા છે, બધું બતાડે. અને પેલો પછી વખાણ કરે એટલે એને બહુ ખુશી થાય. જેટલી ખુશી એ ઘરમાં રહેવાતી ન થાય, જેટલી ખુશી એ ઘરમાં રહેવાતી ન થાય એટલી ખુશી એને પેલો વખાણ કરે તેમાં થાય. એક દિવસ એક ગામમાં એક સંત પધાર્યા. સંત બોલું છું એટલે સાધુ નહીં, સાચા સંત, હૃદય જેમનું વાસનાનો જેનો અંત લાવ્યા છે એવા સંત. અને સંતને પગલા માટે બોલાવ્યા. ક્યાં? નવા બંગલે. અને પછી એ જ રૂટીન પ્રમાણે બધા રૂમ બતાડે, બધી વસ્તુ બતાડે, ક્યાંથી ખરીદી, કેટલાની હતી પણ મને સસ્તામાં મળી ગઈ. મારો એક મિત્ર બી એવી કહે કે આમ છે ને આ શર્ટ બહુ મોંઘું છે પણ મને એકદમ સસ્તામાં મળી ગયું. પણ મેં કીધું જરૂર હતી? તો કે અરે એ તો ભૂલી જ ગયો. બરાબર છે? હા, સસ્તું મળે, સાલે હોય શું સેલ, એ હોય એટલે પેલો ગાંડો થઈ જાય. હવે પણ સંત ન હસે, ન ટકોર કરે, મૌન ન મૌન રહે. સંતનું મૌન જેવું બીજું ખતરનાક કોઈ ચીજ નહીં, રેઝર પણ નહીં. બોલે ને તો શાંત, પણ મૌન તો એ જયભાઈ ભલે જે બી બોલે કે તમારું મૌન અમને બહુ પ્રિય છે ને આ બધું વલું બોલે, પણ એમને જાત અનુભવ નહીં હોય કોઈ વાર. સંતનું મૌન અત્યંત ખતરનાક. એટલે પેલો બિચારો એટલો મૂંઝાઈ ગયો એ કે કંઈક તો બોલો, તમને આ ઘર કેવું લાગ્યું? તો કે ફેન્ટાસ્ટિક છે. મૌન ખોલ્યું, પણ એક ભૂલ કરી તે, અને એ ભૂલ એ છે કે તે આ બંગલામાં દરવાજો રાખ્યો છે. આ દરવાજો રાખ્યો છે ને એટલે એક દિવસ તને બાંધીને આમાંથી જ કાઢશે, એવી રીતે કાઢશે કે તું પાછો ઘરે નહીં આવી શકે, ફરીથી આ ઘરમાં તું પ્રવેશ નહીં કરીશ. અને પેલો સમજી ગયો કે આ અનિત્યમાં હું નિત્ય બુદ્ધિ કરીને બેઠો છું, આ અનિત્યમાં હું અસારમાં હું આસક્તિ કરીને બેઠો છું. આ સંકેત છે સંત કે એક આ દરવાજો ન બનાવ્યો તો કોઈ તને કાઢતે નહીં, પણ દરવાજો બનાવ્યો છે એટલે તને બાંધીને કાઢશે. એવી રીતે બાંધવાનું કેમ? મર્દાને પાછો આવીને સક્રિય ન થઈ જાય અહીંયા. એટલે હવે એને બાળી નહીં નાખ્યા તા શું ભલે બંધાયેલો રહેતો, એને પૂછવાનું જ નહીં, એને મોઢામાં નાકમાં બધે રૂ નાખી દેવાના. ને તો પાછું બોલે કે મને છોડાવો છોડાવો, મારે પાછું હજી જીવવું છે ને હેરાન કરવા છે તમને વગેરે વગેરે કાંઈ બી બોલે. એના કરતાં બધું ફિટ કરી બાંધેલું હોય અને સીધો બાળી નાખવાનો એને. બસ આટલું કીધું અને જાગૃત થઈ જાય છે. એક દિવસ એવો આવશે કે બધા તને એમાંથી કાઢશે અને ફરી તું પ્રવેશ નહીં કરી શકે. માટે જાગ અને આત્મકાર્યમાં ઉદ્યમ કર. એ વિજ્ઞાનીની આમાં ભલામણ છે.